શાકની પણ જરૂર ના પડે અને ઠંડી થયા પછી પણ ખૂબ જ ભાવે તેવી, ટિફિનમાં પણ આપી શકાય તેવી એકદમ સરસ નવી વેરાયટી. આ વેરાયટી ખાવામાં ખૂબ જ નરમ રહેશે અને તમને પસંદ પણ આવશે, જેને વણવાની ઝંઝટ કરવાની જરૂર નથી અને તેલ વગર પણ બનાવી શકો તેવી રહેશે. અને એક સાથે ચટપટી ચટણી બનાવીશું. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે આપણે પહેલાં એક પેસ્ટ તૈયાર કરીશું. તો 7-8 નંગ જેટલા મરચાં ઉમેરીશું અને 3-4 ઇંચ જેટલો આદુનો ટુકડો મિક્સર જારમાં ઉમેરી પેસ્ટ તૈયાર કરી લઈશું. અહીંયા આપણે લસણ ડુંગળીનો ઉપયોગ નહીં કરીએ, નહીં તો તમે લસણ ડુંગળી પણ ઉમેરી શકો છો અને પછી પેસ્ટ બનાવી શકો છો આ રીતે. તો આપણી મરચાં અને આદુની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. લગભગ 1 થી 1.5 ચમચી જેવી પેસ્ટ છે. હવે તે જ મિક્સર જારની અંદર આપણે એક સ્પાઇસી ચટણી તૈયાર કરી લઈશું. તો 4-5 નંગ જેટલા લીલા મરચાં અને સાથે 2 ઇંચ જેટલો આદુનો ટુકડો, થોડા લીલા ધાણા ઉમેરીશું, 2-3 ચમચી જેટલા કાચા મગફળીના દાણા, 2-3 ચમચી જેટલું ટોપરાનું છીણ, 2 ચમચી જેટલું દહીં. અહીંયા આપણે ખટાશમાં દહીંનો ઉપયોગ કરીએ છીએ, તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો, પણ દહીંથી બનેલી આ ચટણી ખૂબ જ ટેસ્ટફુલ બને છે. હવે સેંધા નમક ઉમેરીશું, લગભગ અડધી નાની ચમચી જેટલું. સરસ મજાની ચટણી તૈયાર કરવા માટે ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણી ચટણી તૈયાર થઈ જશે. આ ચટણીને તમે આ વેરાયટી સાથે અને બીજી કોઈ પણ વેરાયટી સાથે ખાશો, ખૂબ જ મજા આવે એવી છે. તો એટાટ બોક્સમાં ભરી સ્ટોર કરી લેશું. અને વેરાયટી તૈયાર કરવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા બાફેલા બટેટા લીધા છે. આ બટેટાને મેં પહેલાં જ બાફી લીધા હતા, તો અત્યારે બિલકુલ પાણીનો કોઈ ભાગ નથી. જો આ રીતે બટેટા કોરા હોવા જોઈએ, પાણીવાળા ના હોવા જોઈએ. હવે આપણે મેશરથી અથવા હાથથી મેશ કરી લઈશું, ચોઈસ તમારી પાસે છે. તો આ વેરાયટી તમે આ રીતે બનાવી શકો છો અને એની ટાઈમ ખાઈ શકો છો. કોઈ પણ ઉંમરની વ્યક્તિને પસંદ આવે તેવી બનશે અને ગમે ત્યારે ઠંડી હોય કે ગરમ હોય ભાવે તેવી રહેશે. હવે મેશ થઈ ગયા બાદ આપણે મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરી છે ને તે ઉમેરી દઈશું. સાથે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. થોડા હું 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરું છું. જો કે ચીલી ફ્લેક્સ ઉમેરવા ઓપ્શનલ છે. 1 થી 1.5 નાની ચમચી જેટલું કે ટેસ્ટ પ્રમાણે સેંધા નમક ઉમેરીશું. હું અહીંયા સેંધા નમકનો ઉપયોગ કરું છું, જે હેલ્ધી ઓપ્શન છે અને સાથે સાથે તમે ફરાળમાં લેવા માગો તો પણ લઈ શકો તે માટે. 2 નાની ચમચી જેટલું આખું જીરું ઉમેરું છું અને અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે બાઇન્ડિંગ માટે મેં અહીંયા 2 કપ જેટલો આરારોટ લીધો છે. તમે તફકીરનો લોટ લઈ શકો છો, કોર્નફ્લોર લોટ લઈ શકો છો, મેંદાનો લોટ લઈ શકો છો અને ઘઉંનો લોટ પણ લઈ શકો છો, ચોઈસ તમારી પાસે છે. પણ મેં આરારોટનો ઉપયોગ એટલા માટે કર્યો છે કે આ વેરાયટીને ફરાળમાં ખાવી હોય તો પણ ખાઈ શકો અને વધારે સરસ સોફ્ટ અને થોડા વ્હાઇટ કલર ઉપર આ વેરાયટી તૈયાર થાય એ માટે. હવે 2 કપ જેટલો આપણે આરારોટ ઉમેર્યા બાદ બીજું કંઈ ઉમેરવાની જરૂર નથી. પાણી તો બિલકુલ ઉમેરવાનું જ નથી. બસ આ રીતે બાઇન્ડિંગ કરવાનું છે અને એક સરસ લોટ જેવું બંધાઈ જશે. પાણીવાળા બટેટા હશે તો ગમે એટલો લોટ ઉમેરશો, તમારું લોટ બંધાશે જ નહીં, ઢીલો રહેશે. પણ જો બટેટામાં પાણી નહીં હોય તો બસ 2 કપ જેટલો આપણે આરારોટ કે તપકીર ઉમેરશો ને તો ગમે એટલા બટેટા હશે આ લોટ બંધાઈ જ જશે. તો આપણું આ બેઝ તૈયાર થઈ ગયું છે. હાથમાં બિલકુલ હવે ચીપકતું નથી. તો હવે આપણે વણવાની ઝંઝટ વગર આ વેરાયટી તૈયાર કરીએ છીએ ને, તો મેં અહીંયા પોલિથીન બેગ લીધી છે. તમે બટર પેપર, ફોઇલ પેપર કોઈ પણનો યુઝ કરી શકો. અને કાંઈ ના હોય તો તમે સાદો જે લોટ હોય, મેંદાનો, ઘઉંનો, કોર્નફ્લોરનો, આરારોટ, તપકીર કોઈ પણ લોટનો ઉપયોગ કરી તમે થોડો લોટ ડસ્ટિંગ માટે યુઝ કરી અને વણીને પણ તૈયાર કરી શકો. પણ આજે આપણે વણવાની ઝંઝટ વગર તૈયાર કરીએ ને તો પોલિથીન બેગમાં થોડું ઘી લગાવી એકવાર ચીકણી કરી લેશું. બસ એકાદી વાર જ આપણે ઘી લગાવવાની જરૂર રહેશે, બાકી જરૂર નહીં પડે. તમે તેલનો ઉપયોગ કરી શકો છો. હવે જે સાઇઝમાં તમારે તૈયાર કરવું છે તેટલો તમારે આ બેઝ હાથમાં લેવાનું
અને બિલકુલ તિરાડ ના પડે તે રીતે આપણે થોડું મસળીને આ રીતે લુવા જેવું તૈયાર કરી લઈશું અને પછી વચ્ચે મૂકી થોડું દબાવી દઈશું અને ઉપરથી પણ પોલિથીન બેગ આપણે કવર કરી દઈશું અને પછી એકદમ ઝડપથી વેરાયટી તૈયાર કરવા માટે વણવાની ઝંઝટ નથી કરવાની. આવી કોઈ ફ્લેટ આપણી પાસે પ્લેટ હોય, ડીશ હોય કે જેની સપાટી પાછળના ભાગથી લીસી હોય તેને ઉપરથી તમે દબાવશો ને તો આ રીતે વણાઈ જશે, કારણ કે આપણું બેઝ એટલું નરમ છે કે આરામથી તે ગોળ તૈયાર થઈ જશે. જો આ રીતે, અને હાથમાં પણ અત્યારે આરામથી આપણે લઈ શકીએ, ચીપકતું નથી. મતલબ વેરાયટી બનાવવી એકદમ સરળ છે, બિના ઝંઝટ. હવે અહીંયા આપણે લોખંડના તવામાં વેરાયટી શેકવાના છીએ ને તો થોડું ઘી લગાવી દઈશું જેથી આપણે આરામથી આ વેરાયટીને ફેરવી શકીએ. બટેટું છે તો લોખંડના તવામાં ચીપકવાના ચાન્સ રહે છે, બસ એટલા માટે આપણે અહીંયા 1 થી 2 વાર તવાને ચીકણો કરવો જરૂરી છે. જો કે તમે તેલ ઘીના ઉપયોગ વગર આ વેરાયટી તૈયાર કરવા માગો છો ને તો નોનસ્ટિક તવા પર તમારે વેરાયટી તૈયાર કરવી તો તમે એક પણ ટીપું તેલનું કે ઘીનો ઉપયોગ કર્યા વગર આ વેરાયટી તૈયાર કરી શકશો. પણ થોડું ઘી તેલ લગાવીને આ વેરાયટી ખાવાથી ઠંડી થઈ ગયા બાદ પણ ખાવાની મજા આવે છે અને થોડી ફરસી લાગે છે. બસ તે હેતુથી હું થોડું ઘી ઉમેરી રહી છું, તમે તેલનો ઉપયોગ કરી શકો છો. હવે બંને સાઈડ થોડી લાઇટ ગોલ્ડન કલર પર આવે ને ત્યાં સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક કરવાની છે. એકદમ હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરશો ને તો નીચે ચીપકવાના ચાન્સ રહે છે, કારણ કે બટેટું છે, લોખંડનો તવો છે અને ઉપરની સપાટી બળી જવાથી ચીપકી શકે છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર જ શેકવું જરૂરી. બંને સાઈડ થોડી ગોલ્ડન કલર થાય એટલે આપણે નીચે ઉતારી લેવાનું અને પછી તમારે આ વેરાયટીને જો ફરાળમાં ખાવી હોય તો ખાઈ શકો, રેગ્યુલર ખાવી તો ખાઈ શકો, ટિફિન બોક્સમાં લઈ જવી હોય તો પણ લઈ જઈ શકો. અને આ રીતે થોડું થોડું પ્રેસ કરતા જશું જેથી અંદર સુધી આ વેરાયટી પાકી જાય, કાચી બિલકુલ ના રહે. તો તમને મારી આ ડિસન્ટ વેરાયટી કેવી લાગે કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. ઘણીવાર શાકમાં શું બનાવવું અથવા તો કંઈ નવું ખાવાની ઈચ્છા થાય ત્યારે આવી બધી વેરાયટીઓ જે ફટાફટ પણ બની જાય છે, ઝંઝટ વગર પણ બની જાય છે, તો બનાવીને જરૂર ખાવી જેથી ચેન્જ પણ મળી જાય, શાકનો પ્રશ્ન હોય તો પણ સોલ્વ થઈ જાય અને તમે ફટાફટ બનાવી પણ શકો. તો આ રીતે તૈયાર થયેલી વેરાયટીને સ્પાઇસી ચટણી જે આપણે તૈયાર કરી છે તેની સાથે ખાવામાં ખૂબ મજા આવશે. જો આટલું નરમ છે, આરામથી બેન્ડ વળી જાય છે, આટલું નરમ છે અને ઠંડુ થઈ ગયા બાદ પણ આટલું જ નરમ રહેશે અને ટેસ્ટ પણ આટલો સરસ રહેશે. ફરી મળીશું નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.